આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ નોટિફિકેશન પણ ઓન કરશો, જેથી આવી નવી નવી રેસિપીના નોટિફિકેશન તમને મળતા રહેશે. તો આજના વિડીયોમાં આપણે માત્ર 4 જ ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી ને માત્ર 10 જ મિનિટમાં કિટકેટનું મિલ્કશેક બનાવતા શીખીશું, જે એકદમ ક્રીમી અને થીક હોય છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. સૌથી પહેલાં મેં અહીંયા જે 55 ગ્રામવાળી જે કિટકેટ આવે એવા 2 પેકેટ લઈ લીધા છે. 3/4 કપ મેં દૂધ લઈ લીધું છે. દૂધ અહીંયા હું ફૂલ ફેટ અને એકદમ ચિલ્ડ હશે એવું લઈશ. 2 થી 3 ટેબલસ્પૂન જેટલી હર્શીઝની જે ચોકલેટ સિરપ આવે એ લઈ લીધી છે. તમે અહીંયા કોઈ બીજી પણ ચોકલેટ સિરપનો ઉપયોગ કરી શકો છો. 3 મોટા સ્કૂપ મેં વેનીલા આઈસ્ક્રીમના લઈ લીધા છે. તમે અહીંયા બીજા કોઈ ફ્લેવરનો આઈસ્ક્રીમ પણ યુઝ કરી શકો છો, જેમ કે ચોકલેટ. એક બ્લેન્ડર લઈ લઈશ. એમાં હું સૌથી પહેલાં જે કિટકેટ છે એના આવી રીતના 3-4 ટુકડા કરીને બ્લેન્ડરમાં એડ કરી દઈશ. આવી રીતના બધી જ કિટકેટના ટુકડા કરી લઈશું આપણે. હવે એમાં હું દૂધ એડ કરી દઈશ. સાથે સાથે આપણે જે હર્શીઝની સિરપ લીધી હતી એ એડ કરી દઈશું, જેથી જે મિલ્કશેકની ફ્લેવર છે એ એન્હાન્સ થઈ જશે. આ ઓપ્શનલ છે, પણ તમે જો એને એડ કરશો તો એ વધારે ચોકલેટી લાગશે. સાથે સાથે અહીંયા હું વેનીલાના જે સ્કૂપ્સ લઈ લીધા હતા આપણે આઈસ્ક્રીમને એ પણ એડ કરી દઈશ. એકવાર વ્યવસ્થિત આપણે બધું જ બ્લેન્ડ કરી લઈશું. આપણે એને ઓવર બ્લેન્ડ નહીં કરીએ, નહીંતર એની જે કન્સિસ્ટન્સી છે એકદમ પતલી થઈ જશે. આ રીતના આપણને એકદમ થીક અને ક્રીમી કન્સિસ્ટન્સી જોઈએ. ગાર્નિશિંગ માટે મેં ગ્લાસમાં થોડી ચોકલેટ સિરપ એડ કરી દીધી છે અને એમાં મેં મિલ્કશેક એડ કરી દીધો છે અને ઉપરથી કિટકેટની સ્ટિક્સ એડ કરી દીધી છે. આ રીતના તમે માત્ર 4 જ ઇન્ગ્રેડિયન્ટ્સની મદદથી માત્ર 10 જ મિનિટમાં કેફે સ્ટાઇલ કિટકેટ મિલ્કશેક બનાવી શકો છો, જે બનાવવો ખૂબ જ સરળ છે. તો આ વિડીયો કેવો લાગ્યો તમને એ મને જરૂરથી જણાવજો. તમારા સજેશન્સ કોમેન્ટ સેક્શનમાં ડ્રોપ કરીને પણ મને જરૂરથી જણાવજો.